ચંદન ચાંદલા ગરી રાણી બઈ ચંદન ચાંદલા ગરી રાણી ચંદન ચાંદલા ગરી ક્યાં સાહેબ ને ક્યાં નહીં ઝીણી ઝીણી પડે વપતડી ભોગવે આપના શરીર જીવાયું જીવાય ઓ તારા નામ ને જીવાય હાલો ને મારા હસડા સાયર ને મનાવા જાવી સાયર ને મનાવા જાવી મનરાજ શિવજી તો મોટો સાગર શિવજી મરના તો નો શિવજી શિશર ખબોશિયા ન કોકડી અણગે ઉસાલા હોય મરના તગા એ મરી ગયા મારી સાયરની લાડુ દેવી મધરી રાત જામી હોય મધરી રાતે મહેમાન ગતિ થતી હોય બાપ એક ખંડની મલપા રાજમાં રાજા બધા હોય પણ રાજા હોય ને વર્તાઈ જાય અંધો રાજા કહેવાય અંધો રાજા મેલા કરી રાણી અંધવા રાજાના રાજમાં મજદાર રત્રાવરના દારવા
નો ફરે ધર્મની વાણી ગાણી નો ફરે નાખી દો ડાયાના પડ્યા નકા હસલા હતારી ઉડી ગયા પગલા પડ્યા ગયા બાપ ઉડી ગયા પગલા પડ્યા હસ હતા ઉડી ગયા બાપ એના જગ્યામાં પગલા પડ્યા ગયા છે વાણીઓ હોય તો ભલે ભૂ હોય તો ભલે શરીર વસવેલી વાળો હોય તો ભલે મને હાલ્યા ગયા બાપ કરો પણ બીના મનમાં ન હોય નહીં ભેડીને નહીં મસાલ સાચું મળે જીવો ભરામાં આવ્યા જગ્યામાંથી આજ બધાની વંશમાંથી ઘેરામાંથી વાણિયા જેવો આખો માનવ યોદ્ધા એની કલ્પના થતી હોય દીકરીઓ ભાઈઓ હગાવાલા જેની હેમચંદ રાજા વિયોજો ને યાદામાંથી હેમચંદ રાજા જેવી આખી નગરી રોજતી પણ જેવી હકતડી હોય રોજ વાનાસર વાડી કાનુડી આમાની મારી હિમ પડી ગયો તમારો રાજા વિયોજો મારા જગ્યામાંથી મારો રાજા આશા પડી ધ્રુવ બદલીશો હવાસર ભૂગલ મારવા વાળો હાલ્યો જો બા કોણ ભૂગોળ કરશે કોણ ભૂગોળનો કાઢલો આપશે પણ નાખી લો આપણી નાની મોટી નાચમાં જગ્યામાંથી વિનાધાર વિરોધ આવે તેથી દેવીને હોત હોગ હોય દેવીને હોત હોગ હોય કે બેટા તમારા તતનજીનો હોગ હોય પણ મારા હગતડીનો તો 600 મહિનાનો હોગ છે બાપ આ વાયસર વાડી કાનુડીઓ આમો અત્યારે મને ભૂગોળનો કાઠિયો નહીં સારો લાગે બાપ જો બાપ મારું રાજ હુનકાર પડ્યું જેના હાથ દીકરા હતા
અલેંગી બલેંગી બંગલા રાજ હતું છતાંય છોડી દેવી મૂકી ભાઈઓ મૂક્યા દીકરા મૂક્યા અને ગારાટ નગર ખાલી થઈ ગયું માં મેહુડું ભેગું થઈ ગયું ચાલો રાજમાંથી રાજા ગયો જો હેમસન રાજા જેવો વાડેસર વાડી ખાલી થઈ ગઈ ઓહો વાડેસર વાડી ખાલી થઈ ગઈ મારા વિહામાં દેવી હાટું મને કહેવા અરે દેવી હાટું આપણી જ્ઞાતમાં નાના ભાઈમાં મોટા ભાઈમાં દેવી હાટું થાય શું નથી કરતા બાપ દેવી હાટું બધું થાય દેવી હગતડી તું મને કોઠાયા હું ના જાય રાજમાંથી મારો રાજા આવ્યો ક્યાં મહિના હાલો ક્યાં મારો રાજા હાલો તેથી વાલેસર વાળી કારુડીઓ આમો રહ સદન ના થાય બાપ વાલેસર વાળીની માલપા દાદા હેમચંદની વાતો તો તેમ બધા સાંભળી છે સાંભળતા પણ એ વાત એવી છે ને તમારા હૃદયની વાતો એવી છે પણ બાપ વાલેસર વાડીની માલપા આજે કોને નાતીના ભેગા થઈ ગયા આખું વાલેસર વાડી જેથી હેમચંદ રાજાને બાળવાનો હતો ને એ સોઘડીએ એવી હગતડીએ કીધું હતું કે રહ્યો બેટા રહ્યો છેલ્લા પેલા મારા હેમચંદના મુખના દર્શન કરી લેવો આવો રાજા મને નહીં મળે પછી વાલેસર વાડીમાં સદનની પાલકી મંગાવી વાલેસર વાડી મૂકીને હગતડી મૂકીને વાલેસર વાડી મૂકી હાલી નીકળ્યો કરણી હોય ને કરણી યાકી ઝૂક ગવાય આ તો કેટલા ઝૂકવી ગયા છે અત્યારે વાલેસર વાડી ગવાય છે હેમચંદ રાજનું રાજ ગવાય છે હગતડીનું રાજ ગવાય છે આના કંઈક ઝૂકવી ગયા છે આ ક્યારે બન્યું હોય કઈ નક્કી નથી એનું કોઈ દસ્તાવેજ નથી પણ હારાની હો ગૌ માથે વાતું થાય કહે છે ને કે હારો હો ગૌ માથે હારો લાગે અને ભૂલો ભડકે બેઠો એનો હારો લાગે
મધરી રાત થઈ ગઈ હોય અને મધરી રાતે પછી રાજા હેમચંદ્ર હાલી કે રહ્યો બટા રહ્યો છેલ્લા પહેલા મને દર્શન કરી લેવા મારા રાજા હેમચંદના મુખના આવું બુઢાપા આવી સેવા બાપા બાપા મારી ત્યાનું દેવી હે તને મનાવ અગ્નિ કરી હાલી નીકળ્યા પાછા મહાદેવી હગત વાલેસર વાડી માં હાલી નીકળી જીવાયું જીવા નામ મધવી રાત હબુ વાલું કુટુંબ ભાયું એટલી બધી મોકાને આવ્યા હતા પણ અંદર મરજ માંથી રાજા હેમચંદ ની મોકાને ધક તેતરી હોય દેવી આવી હાડા ત્રણ પૂરા થઈ જાય હાડા ત્રણ પૂરા થઈ ગયા તમારી હગત ને ખબર પડી કે મારો જીવતો સંસાર મારી જીવતી વસ્તી લાય હોક ભંગાવા જાવ સોનાની થાળી રૂપાની કંકાવટી લઈને હગતડી હોક ભંગાવા જાય બન્યા હાડા ત્રણ હોક ભંગાવો તો રાજા હેમચંદ નો મારી વાલિયા સરના નાકાની આજે મારે કંસારી ભેગી કરી દેવ ડાયરો આજે વાલેસર વાડી ભેગી કરી આના જોગલિયા ગયા છે આજે કહે છે કે સમજાય ને હાલે મૂર્ખ ના કાનો હાડા ઢેર કોકને ઘેરામાં ઘા કરો કોકને વાગડ કોકને ઉપરથી વીરે હાથે દીકરામાં મોટા મોટા ભેગા કર્યા એમના દીકરાને વાજસર વાડીમાં બેટા હોક ભાગી નાખો તમારી અમારે હોક નો ભંગે હોક તો તારે કલો ભંગાય અરે ગાંડા થઈ ગયા બેટા તમે જીવતો સંસાર છો બાપા અરે હજી તો મારા હેમચંદ રાજાની શાહીમાં ગેટમાં પડ્યો છે હગતડી હોક ભાગ રવાજો મારા દીકરા રવાજો ભાગી નાખો હોક હાથે જણે વિચાર કર્યો વહેમી વેળા આવે ને તારા બાપનો દીકરો સાંભળે બાપ અને કતશે દેવી સાંભળે એની વહેમી વેળા હોય કાંક સારો હગો હોય તો સાંભળે તો
પરાણ ગત્ય બાપ પરાણ ગત્ય હોક ભંગાયો હાથે દીકરાને હાથે રાણીઓને અને વાજેસર વાડીની નાચને હાથે હોક ભાગ્યા હાથે હોક ભાગ્યા ભાગી નાખો કે દેવી કહેશે ને હોક ભાગી નાખ્યો બાલેશ્વર વાડી માં કંડિયા બે મજના બચલો કે હવે જીતું હગતડી બોલાવો ને તેની જગ્યામાં આવજો કારણ કે સારા વાળા પડ્યા દેજો કે અડાવડા થતા ને હડા તણની પૂરા થાય મજના કડકાયેલા ખેલાઓ વાતો આગી છે આ તો એક જાનાર મારાની વે અડધો દેવ ડાયરો અડધા ભજન એટલે આમાં કોઈ મન દુઃખ કરવા જેવું નથી નાખી લો યાદ છડી ગઈ હા બોલો મારી વાલેશ્વર નાના ખાની યુવરાજ મહેશભાઈ કહ્યું કે જેના રાજમાં રાજા હારાય ની પરજા હારી હોય ને થળીએ કવા હોય તો પીતળે કવા હોય જીવાયુ તારા નામ આરતી થયા વાજસર વાડીમાં એટલે ત્રણે ચારે પાંચે હાથે ભેગા થયા બાપના દીકરા બાપને જે આરતી નથી થઈ ગયા હા તો કે હવે શું હાલશે હાલો માતાજી કને જવી માતાજી રજા લેવા હગતડી કને જાવી અને હગતડી કે કરી હાથ યોજના જણી ઉભા ગયા એક જોર બીજો ભૂલો ઓહો હો હો આ હગત ને ખબર પડી જાય કે આ એમની લાલચી આવ્યા છે અમારી હગત નહીં મારા હેમસિંહ ની લાલચી નથી આવ્યા ચા જાવ સો પાસા વળી જાવ હોના બદલે યાદ મરી જાન એ મરી જાનું જીવી એ મરી જાન આજ તમારી દોવારી મારી બગાડી વાંદરા સુદલા ફેલી મારા કમાણા એ પાંજો ગોઠડો નો સાડી એ પાંજા કામ મરી ના બેટા ચા જાવ છો તમારી ગૂગલ કરો કે ના બેટા ના આરતી છે રવાજો ને મને દીકરો દીદી મને યાશા પડી દુઃખ બદરી સોહવન નિહારો લાગે પર હેમ સંદ હે મરી ના કે માતાજી ના પાડે છે ને આપણે ક્યાં પુરાણ કીધે ગૂગલ કરો ભલા માણસ પોતાના રાજમાં એટલા કીધું છે બાપ કે જેના રાજમાં રાજા હારાની પરજા હારી હોય પણ ઘણ બેહન નથી લ્યો ઘણ કિલ્લા 2 કિલ્લાનો ન આવે હોય નખ જેટલો કે પણ વીઘા હોય એવું ઝાડવું હોય
જો ઝાડવામાં ગીરી ગયો હોય ને તો 100 મહિને 12 મહિને ઝાડવું હૂકવી નાખે. વલે શરના ના કાજી ઓ મરી દયાલુજી તૈયારી કરી કેવી તૈયારી કરી નાખી દઉં. આમાં કોઈ ખાતા પીતા હોય તો ખોટું ન લગાડતા મારા રાધા હેમચંદની વાત છે. હે મારી મેઘસતી રાતના વિહાર આજ તને મનાવ. આપણે બધા નાતીલા છીએ એમાં અડધા પડધા અને આમાં અડધા ભાઈઓ છે વાઘેલિયા સિંધુડી મેળડીને વસ્તી છે. આ તો એમનો વાણીઓ વહી ગયો છે આવડિયા જગ્યામાંથી યાદ ખાલી કરી પણ એની દૂર આપણો બધાનો છો તમ તારે. આ તો ભગવાનના ઘરે સઠીના સૂક્યાનો લેખ. ધર્મના હાથમાં કાંઈ વસ્તુ નથી. આ ધાર્મિક આયોગ છે બધી. પૈસા કેવા ગીંગામાં પડ્યા વિયા જાય પાસે વિયા આવે. આ એવી વાતો છે બધી આ કળયુગમાં. મારી દયાનું જીવી જીવી હે મારી દયાનું જીવી જીવી બાપની કમાણી ભીગી કરેલી નાખી લો. વાડીઓ તૈયાર કરી મીઠા મોળા જીવ થવા માંડ્યા. બાપા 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 જીવો મરી ના કરે. ગમે એટલા પૈસા હોય પછી મેં જાય બોલે દેશો ભાઈ. ઘોડીઓ તૈયાર કરી અને ભાતામાં બાણ નાખ્યા પછી ત્યાં જાય ત્યાં જાય ત્યાં જાય મરી જાય. અને જેથી રાજા હેમચંદ નો ઘરડીઓ વડો હાથે જણાય બસકો બાંધ્યો કે મારા બાપની કીધી કરશું, મારી દેવીની કીધી હગતની કીધી કરશું. પૂરી બોલી રહી નહીં. આપણે કોઈ ગાહડીએ જાતા નથી એ નક્કી. નતો જીવડો જાતો નતો જીવડો જાતો તેથી હાથ યજનાએ બોલી બસ કે બાંધી ખાડા તળીનો કરોડિયો કેમ જાતો નથી મરી. ઉગમણા ખંડમાં હારી નીકળ્યા પછી નાના બટાવરા મારવા માંડ્યા. આજે 5 વાગે આવે અને મેં પેલું ચાલુ કરી પછી પાને પીવા માંડ્યા બધું પાને પીવા માંડ્યા. આજે મહેફિલ કરે અને હું કઈ હોય ત્રોટા જેવા થઈને ઉભા થાય.
હગતડી વિચાર કરે હગતડી વિચાર કરે મારી જાનું જીવી હું કમળો ખંડ સાફ કરી નાખ્યો કાંઈ નો રહ્યું પીસું પામા પીસડું રોવા દીધું નહીં આત્મનો ખંડ નજરમાં લીધો મારી ના કેમ કરતા કરતા 600 મહિના વી ગયા બાપા બાપા એ કરતા હોય તો ન કરજો બાપની બોલી પકડી હોય જલ્દી રાખજો જેવીને વિજોગ પાડશો નહીં જેવીથી આગા રહેશો નહીં બોલો મારી યાદની રાતનો મોંઘેરો મેમાં અમારા મહેશભાઈ કીધું દાદાનો દાડો છે તમારા બાપા 2 કલાક આવવાનો છે એ કીધું બેટા હું થાકી ગયો છું રવા દે આ જમાનાની વાતું કોકને હારી લાગે કોકને નો હારી લાગે વરનાથ પણ વાડીમાં વાયુ હોય ઉગે મરી ઝાડ વાવો તો ઝાડ ઉગે ઘઉં વાવો તો ઘઉં ઉગે કપા વાવો તો કપા ઉગે સણ્યા વાવો તો સણ્યા ઉગે એમાં બીજું કઈ ન ઉગે જીવો મારા રાજના રાજા ઉગમણો ખંડ ભાઈ જોયા થમણો ખંડ નજર માં લીધો મરી ગયા આથમણા ખંડ ની માલ સાફ કરવા માંડ્યા ઓલી હાથે રાણીઓ નાતી રાની છોડી વિચાર કરે વાહ હેમસન ની વસ્તી વાહ વાહ તમારી સપોર્ટ જો બાપની બોલી પાવે જો બાપની કીધી કરે હગતની કીધી કરે હેમસદની વસતી તને ગલેગી બોલેગી કાંઈ તાણ જ નહીં બંગલા મૂકીને જલા માયા મૂકીને જલા ઘોડા હાડ મૂકીને જલા એને શું ખોટ હોય બાપ પણ ખીલે ખબર પડે તારે ખબર પડે મારી દેવી મારી ધ્યાન આજે તો વારી જાઉં વારી મધમાં પડી પડી વિચાર કરે કાળા હાવલા ઓઢે વાહ મારી હમસરની વસ્તીમાં લાલા મોટા કક કરશે ખરા એ મારી અભિયા ગતિ દેવી મારી અભિયા ગતિ દેવી હે દેવી ઓ મારી હિમાલયની હલકું તનમના એ ચાલો તો હાસી ચાલો નકો ચાલો ને પકડો તો હાસી પકડો નકો પકડો ને ઉગમણો ખંડ આઠમણો ખંડ ભાંગી નાખ્યો મારી જાન હા ભલે મારી ખરાની વાતો જેવી તમારી જાવાની ખંડ ખંડમાં ખબર પડે એવી હકત ને ખબર પડી બાપ મારો હેમ સંદિયો ગયો મારી વાલી સરવાળી ખાલી થઈ ગઈ હાથીનો હાથ દીકરા છતાં દેવી હગતડી એમ કીધું મારી વાલી સરવાળી ખાલી થઈ ગઈ ભલા માણસ ના ભવનો વિસરી નગરા હોય નહીં મારી સગાત કાળી ઉડના કમાસના તુજા
પાછળ નહીં રે. આ તો બધા દેવીના રંગ છે બાપ, દેવીની વાતું છે. તું ત્યાં થોવે કોઈલા કોઈ દી ઉજળા હોય નહીં મારી નાચ. પાણીમાં નાખો, દૂધમાં નાખો, એ કાળા ને કાળા હોય, કોઈ દી થોડા બાપા બાપા રે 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 જીવાયું જીવાય હે તારા નામ ને જીવાય ચોથા ખંડ ત્રીજા ખંડમાં હાલી નીકળ્યા, ગાંડા ઘૂસ થઈ જાય. નશામાં પાવા જેવું રાજ ભાંગી ગયું. જેટલા રાજ ભાંગ્યા એટલા નશામાં, બે દરકારીમાં. આઠમનો ખંડ ઉગમનો ખંડ વતરાજો ખંડ નજર માં લીધો. વતરાજો ખંડ નજર માં લીધો પછી 12 મહિના હગતડી ભૂલે ની મારા હેમસન નું રાજ. ઈ આશા પડી ધૂપ બતરી સો હવાન હવામન નો ગુગળ નો ઢગલો પડેલો હગતડી હમો હગતડી અરુ લાગે ગુગળ હમો તાગરા હેમ છે નામ. મારા રાજ માંથી મારો રાજા દી હોય જો મને હગતડી ને સારું લાગે. મારી મધરી રાતના મારી મધરી રાતના ધામાત રે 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 ઓ મારી દિયાળુ જી ધનવારી. એક ખંડ નજરમાં લીધો સારો હતો એ મોતની ઘાટે. આઠમનો ખંડ ઉગમનો ખંડ વપરાતો દખણો ખંડ બાકી. નીકળ્યા દલિયા કર ભારે ઉજો મહિના હે દખણા ખંડમાં ઘોડી ઓછું પછી બાપ આપ વસે તરતી વસે ઘોડીઓને ઉડાડવા મીડ્યા. ચા વાલે સરવાડી ચા દખણા જો ખંડ નજરમાં લીધો ગઈના. હાથ હારા હાથ મીઠા હાથ રત્નાગર હાથ સમુદ્ર ની દારૂમાં આવ્યા. હઠી ઉરણ આવી પીડ્યું હઠી ઉરણ આવી પીડ્યું મહિના. એક જણા બુદ્ધિશાળી હતા એટલે કે હવે કાંઈ હોય તો વનખંડી નથી પાછા ઓળી જાવ અને વાલેશ્વર વાડીમાં ગીરી જાવી. નાજેના ભલા માણા કે થોડાક આગળ ખાલી હાલો કા કહીશું મરી ગયા મજબધરી રાત ના જરા રણની દેવી નું હઠિયું રણ આવ્યું મરિયા કરવો રડો કાલુડિયો આંબો ઠાવર કરે. રણની દેવી ટોયા પણ કરે હાથ મરગલાનું હવા હો મરગલાનું ટોયા પણ કરે. રણની દેવી મરી નાય એ રણની દેવી ના હઠિયામાં પહોંચી ગયા. હાલો આમ જોયું જો તો પાછા વળી જાત તો ખોટમાં જાત નથી. આ કોઈના પાયેલા નથી, આ કોઈનું હઠિયું રણ નથી. મારો તમ તારે
માજી માના કાજા ભાતા માજી હે ભાતા પછી માન કાજા બરગલા ને માર્યો રણની દેવીને ખબર પડી હે રણની દેવીને ખબર પડી બાપજી આ કોણ આવ્યા આયા પડકારો કર્યો રણની દેવી આમ જોયું બહાર નીકળતા 7 જણા ઓહો આ તો થોડા ને જાજા ને પણ લાવીને કોઈક અચાનક ના આવી પીડા છે ખબર વગર ના આપણા પાછા આવશે કે ખબર તો કાઢું કયા ગામના છે કયા રાજના રાજા છે કર્મા હાન શણગારી પછી ઉરણ આવી મૂકી દીધું પછી ઉરણ મૂકી દીધું રાજમાં ગીરી ગયા રણની દેવી હગતડીને ખબર પડી છે ક્યાંનો ક્યાં મારી રણની દેવી આવે છે હું હેમચંદના હોકમાં બેઠી છું મારી ખબર કાઢું પણ એની ખબર નથી રણની દેવીના ઘૂઘરા વાગ્યા જય હો